જે પણ લોકોને નવા શબ્દો શીખવા છે એ લોકો આજનો વિડીયો ચોક્કસથી જુએ. આજે આપણે ફક્ત 6 વાક્યો બનાવશું અને એમાં અલગ અલગ 30થી 35 શબ્દો કઈ રીતે મૂકી શકાય અને વાક્યો અલગ અલગ બની શકે એ આજે સમજીશું. તો પહેલાં એકદમ સાદા વાક્યથી આપણે વાત જે છે એ શરૂ કરીએ છીએ. તો પહેલું જે વાક્ય છે, ધારો કે તમારે એવું કહેવું છે ધ ડોગ. ડોગનો મતલબ થાય છે કૂતરો. ધ ડોગ ઇઝ, હવે કૂતરો જે છે ને એ કેવો છે કે એકદમ આપણો જલ્દીથી દોસ્ત બની જાય ને એવો છે કૂતરો. તો દોસ્ત માટે પહેલો ઇંગ્લિશમાં કયો શબ્દ છે? એ શબ્દ છે ફ્રેન્ડ. FRIEND, ફ્રેન્ડ. હવે મિત્ર બની જાય એવો કોઈ વ્યક્તિ હોય તો એને આપણે કહેવાય છે ફ્રેન્ડલી. તો પહેલું વાક્ય આપ જોઈ શકો, ધ ડોગ ઇઝ ફ્રેન્ડલી. તો પહેલો શબ્દ કયો છે? ફ્રેન્ડલી, એટલે કે મિત્ર બની જાય. અને ફ્રેન્ડલી સિવાય બીજો જે શબ્દ છે એ છે ડોગ, DOG. ડોગ એટલે કૂતરો. તો એક પહેલું આ વાક્ય આપણને આવડી ગયું, ધ ડોગ ઇઝ ફ્રેન્ડલી. હવે ડોગની જગ્યાએ તમે બીજો એક શબ્દ મૂકી શકો, MAN, ધ મેન. અહીંયા જુઓ MAN, મેન બીજો શબ્દ છે, એટલે કે એ માણસ જે છે એ મૈત્રીપૂર્ણ છે, બીજો શબ્દ છે. મેનની જગ્યાએ તમે WOMAN મૂકી શકો છો. એનો ઉચ્ચાર આપણે કરીશું વુમન. ધ વુમન ઇઝ ફ્રેન્ડલી. એ સ્ત્રી જે છે એ મૈત્રીપૂર્ણ છે, એ ફટાફટ આપણી દોસ્ત બની જાય, એનો સ્વભાવ એવો છે. ધ વુમન ઇઝ ફ્રેન્ડલી. તો આ 3 વાક્યો પહેલાં આપણને આવડવા જોઈએ અને આ 3 શબ્દો આપણને આવડવા જોઈએ. બીજું જે વાક્ય છે આપણે લખીએ. ધારો કે તમારે કહેવું છે કે કપ ખાલી છે, તો એક નવો શબ્દ છે CUP, કપ. હવે ખાલી છે એટલે ધ કપ ઇઝ EMPTY. તો અહીંયા જુઓ 2 શબ્દો આપણને શીખવા મળ્યા. પહેલો શબ્દ છે CUP, કપ. કપ એટલે આપણે ગુજરાતીમાં કપ જ કહીએ છીએ. EMPTY આપણે આનો ઉચ્ચાર કરીશું એમ્પ્ટી. એમ્પ્ટી એટલે ખાલી. તો આ વાક્ય આવડવું જોઈએ, ધ કપ ઇઝ એમ્પ્ટી. બોલો, ધ કપ ઇઝ એમ્પ્ટી. વેરી ગુડ. કપ પછી કપની જગ્યાએ બીજો કયો શબ્દ મૂકી શકાય? તો એ શબ્દ છે SINK, સિંક. હવે સિંકનો અર્થ શું? જો સિંકનો એક અર્થ થાય છે ડૂબવું. અહીંયા ઉચ્ચાર લખી દઉં છું, સિંક. સિંકનો એક અર્થ થાય છે ડૂબવું. હવે તમને ખબર છે કે રસોડામાં આપણે જ્યાં વાસણ ધોતા હોઈએ છીએ ત્યાં વાસણ જે એક નાનું ખાડા જેવું હોય છે, જેને ગુજરાતીમાં કહેવાય છે ખાડ કુંડી. તો એ કુંડી જે છે, વોશ બેસિનમાં તમે હાથ ધોતા હોય તો એ જે જગ્યા છે ને એને સિંક કહેવાય છે. સિંક એટલે જ્યાં પણ પાણી જતું હોય, વાસણ તમે મૂકતા હોય ને એને સિંક કહેવાય છે. ધ સિંક ઇઝ એમ્પ્ટી, એટલે કે જે કુંડી જેવું છે એ ખાલી છે. તો સિંક શબ્દ અહીંયા વપરાય, ધ સિંક ઇઝ એમ્પ્ટી. તમે આની જગ્યાએ એવું પણ મૂકી શકો, ધ હોટેલ ઇઝ એમ્પ્ટી. હોટેલ ઇઝ એમ્પ્ટી. બોલો, હોટેલ નવો શબ્દ છે, ના આવડતો હોય તો હોટેલ તો આપણને સ્પેલિંગ ખાસ સમજવો. શબ્દ છે હોટેલ. હોટેલ. ઓકે. એના સિવાય બીજો કયો શબ્દ વાપરી શકાય? અહીંયા તમે વાપરી શકો ઉદાહરણ તરીકે ધ ચર્ચ ઇઝ એમ્પ્ટી. ઉચ્ચાર લખી દઈએ છે ચર્ચ. ખ્રિસ્તીઓનું જે ચર્ચ હોય છે એનો સ્પેલિંગ છે CHURC, ચર્ચ. એની જગ્યાએ તમે લોકો મંદિર માટે શબ્દ ટેમ્પલ પણ મૂકી શકો, TEMPLE, ટેમ્પલ. તો એક આ નવો શબ્દ છે, લખી દઈએ ટેમ્પલ. ટેમ્પલ એટલે મંદિર. તો એક આ શબ્દ પણ આપણને આવડવો જ જોઈએ. ટેમ્પલ આવી ગયું, ચર્ચ આવી ગયું. નેક્સ્ટ એક શબ્દ છે, ચલો તમારે ત્યાં મસ્જિદ મૂકવું છે, એનો સ્પેલિંગ શું થશે? મસ્જિદને ઇંગ્લિશમાં કહેવાય છે MOSQUE. આપણે આનો ઉચ્ચાર કરીશું મસ્ક. ધ મસ્ક અથવા મોસ્ક પણ કહેતા હોય છે. ધ મોસ્ક ઇઝ એમ્પ્ટી. મસ્જિદ ખાલી છે. તો આટલા શબ્દો આપણને આવડવા જ જોઈએ. આના સિવાય ધારો કે તમારે કહેવું છે કે શોપિંગનો આખો જે મોલ છે એ ખાલી છે, તમે ત્યાં શું લખશો? SHOPPING, શોપિંગ મોલ. ધ શોપિંગ મોલ ઇઝ એમ્પ્ટી. આખો શોપિંગ મોલ, અહીંયા ઉચ્ચાર ખાસ જુઓ, આનો થશે મોલ. ધ શોપિંગ મોલ ઇઝ એમ્પ્ટી. તમે ખાલી મોલ પણ કહી શકો, ધ મોલ ઇઝ એમ્પ્ટી. મોલ ખાલી છે. તમારે કહેવું છે કે દુકાન ખાલી છે, દુકાનને તમે શું કહી શકો? STORE, ધ સ્ટોર ઇઝ એમ્પ્ટી. સ્ટોર નવો શબ્દ છે, દુકાન ખાલી છે. આની જગ્યાએ તમે એવું પણ મૂકી શકો, ધ હાઉસ ઇઝ એમ્પ્ટી. ઘર ખાલી છે, ધ હાઉસ ઇઝ એમ્પ્ટી. તો આ શબ્દ પણ આવડવો જ જોઈએ. ચલો ત્રીજું વાક્ય હવે જોઈએ. ધારો કે તમારે કહેવું છે કે ખુરશી જે છે ને એ ખૂબ જ આરામદાયક છે. સૌથી પહેલાં તમે શું મૂકશો? ધ ચેર. ધ ચેર ઇઝ કમ્ફર્ટેબલ.
કમ્ફર્ટેબલ. કમ્ફર્ટેબલ ખુરશી આરામદાયક છે. તો અહીંયા કયા શબ્દો તમને શીખવા મળ્યા? પહેલું CHAIR, એનો ઉચ્ચાર આપણે કરીશું ચેર, અને નીચે જે વાક્ય તમે જોઈ શકો છો બીજો શબ્દ છે કમ્ફર્ટેબલ, આને આપણે કહીશું ફરીથી એકવાર લખી દઈએ અહીંયા, જસ્ટ 1 મિનિટ. કમ્ફર્ટ અને એના પછી તમારે મૂકવાનું છે એબલ. તો જોડે બોલશો કમ્ફર્ટેબલ. કમ્ફર્ટેબલ એટલે આરામદાયક. તો પહેલું વાક્ય છે ધ ચેર ઇઝ કમ્ફર્ટેબલ. ચેરની જગ્યાએ તમે લોકો બીજો કયો શબ્દ વાપરી શકો? ત્યાં તમે વાપરી શકો ધ સોફા ઇઝ કમ્ફર્ટેબલ. ધ સોફા ઇઝ કમ્ફર્ટેબલ. જે સોફો છે ઘરમાં એ કેવો છે? કમ્ફર્ટેબલ છે. તો નવો શબ્દ સોફા આવડવો જ જોઈએ. સોફા માટે બીજો પણ એક શબ્દ છે, એ છે ઇંગ્લિશમાં COUCH, અને આપણે કહીશું કાઉચ, COUCH, કાઉચ. ધ કાઉચ ઇઝ કમ્ફર્ટેબલ. ધ કાઉચ ઇઝ કમ્ફર્ટેબલ. તમારો જે પલંગ છે, પલંગ માટે પણ વપરાય છે, સોફા માટે પણ, જે આરામદાયક સોફો હોય એને પણ કાઉચ કહેવાતો હોય છે. ધ કાઉચ ઇઝ કમ્ફર્ટેબલ. તો અહીંયા ખાસ જોજો, અહીંયા પલંગ લખ્યું છે, બટ કાઉચનો મોટા ભાગે મતલબ સોફો એવો જ થતો હોય છે. ખૂબ જ આરામદાયક ને લાંબો જે સોફો હોય ને એને કાઉચ શબ્દ વપરાતો હોય છે. કાઉચ પછી તમે એવું મૂકી શકો પથારી ખૂબ જ આરામદાયક છે. તમે ત્યાં મૂકશો ધ બેડ ઇઝ કમ્ફર્ટેબલ. ધ બેડ નવો શબ્દ છે. ધ બેડ ઇઝ કમ્ફર્ટેબલ. જે પથારી છે ખૂબ જ આરામદાયક. હવે તમારે કેવું છે કે પથારીની પણ જે ગદલું છે, જે ગદલો છે એ ખૂબ જ આરામદાયક છે. તો આપણે શું લખીશું? ત્યાં તમે શું લખશો? હવે આપણે જે ગદલું છે એને કહીશું MATTRESS. આને આપણે કહીશું મેટ્રેસ. જસ્ટ અ મિનિટ. મેટ્રેસ. ધ મેટ્રેસ ઇઝ કમ્ફર્ટેબલ. બોલો, ધ મેટ્રેસ ઇઝ કમ્ફર્ટેબલ. જે ગાદલું છે એ ખૂબ જ આરામદાયક છે. તમારે કેવું છે કે જે ઓશિકું છે એ ખૂબ જ આરામદાયક છે. તો ત્યાં તમે શું મૂકશો? ધ પિલો ઇઝ કમ્ફર્ટેબલ. ધ પિલો ઇઝ કમ્ફર્ટેબલ. એ પિલો જે છે એ ખૂબ જ આરામદાયક છે. ઓશિકું જે ખૂબ જ આરામદાયક. ચલો એક વાક્ય હવે ભૂતકાળનું લઈ લઈએ. ઉદાહરણ તરીકે અમે લોકોએ ખુરશીને કલર કર્યો. અમે લોકો એટલે વી, અને કલર કરવો, કોઈ પણ વસ્તુને રંગ કરવો, એ છે પેઇન્ટ. પેઇન્ટ આ શબ્દ છે. પેઇન્ટ એટલે રંગવું ક્રિયાપદ છે અને ભૂતકાળ છે. પેઇન્ટેડ. વી પેઇન્ટેડ ધી. હવે કેવું છે કે અમે જે રૂમની દિવાલો છે એને કલર કર્યો છે. વી પેઇન્ટેડ ધી વોલ્સ. વી પેઇન્ટેડ ધી વોલ્સ. તો પહેલો જે શબ્દ અહીંયા છે પેઇન્ટ, PAINT, અહીંયા ઉચ્ચાર લખી દઈએ છીએ આપણે. પેઇન્ટ એટલે કલર કરવો, ભૂતકાળ છે પેઇન્ટેડ. અને બીજો જે શબ્દ અહીંયા લખેલો છે એ છે વોલ્સ. વોલ એટલે દીવાર અને બહુવચન છે વોલ્સ. તો અમે દીવારોને કલર કર્યો એ અર્થમાં અહીંયા લખેલું છે. ધારો કે તમારે આની જગ્યાએ કેવું છે કે અમે છતને કલર કર્યો છે. છત માટે ઇંગ્લિશમાં કયો શબ્દ છે? ખાસ જોજો, CEILING, સીલિંગ. આનો ઉચ્ચાર ખાસ જોજો. આને આપણે કહીશું સીલિંગ એટલે છત જે છે અમે એને કલર કર્યો છે. વી પેઇન્ટેડ ધી સીલિંગ. બોલો, વી પેઇન્ટેડ ધી સીલિંગ. અમે છતને કલર કર્યો. હવે તમારે કેવું છે કે અમે જે દરવાજો છે એને કલર કર્યો છે. વી પેઇન્ટેડ ધી ડોર. અહીંયા ઉચ્ચાર જોવો, આનો ઉચ્ચાર આપણે કરીશું ડોર. અમે દરવાજાને કલર કર્યો. તમારે કેવું છે કે અમે બારીને કલર કર્યો છે. વી પેઇન્ટેડ ધી વિન્ડોઝ. હવે એક જ છે બારી, બહુ બધી છે, વિન્ડોઝ મૂકીશું. વી પેઇન્ટેડ ધી વિન્ડોઝ. અમે બારીઓને કલર કર્યો. આ રીતનું અહીંયા વાક્ય વાપરી શકાય છે. ધારો કે તમારે એવું કહેવું છે કે વી પેઇન્ટેડ ધી ટેબલ. અમે ટેબલને કલર કર્યો છે. વી પેઇન્ટેડ ધી ટેબલ. વી પેઇન્ટેડ ધી ટેબલ. અમે ટેબલને કલર કર્યો. એની જગ્યાએ બીજો પણ એક શબ્દ છે. આપણે ટેબલની જગ્યાએ કહી શકીએ DESK. જેમ કે બેન્ચ જેવું કંઈ, બેન્ચને ઇંગ્લિશમાં શું કહેવાય છે? ડેસ્ક પણ કહેવાતું હોય છે. ટેબલને ડેસ્ક પણ કહેવાતું હોય છે. સો વી પેઇન્ટેડ ધી ડેસ્ક. અમે ડેસ્કને
કલર કર્યો એ અર્થમાં આ શબ્દ પણ વાપરી શકાતો હોય છે. તમે અહીંયા બેન્ચ પણ મૂકી શકો, BENCH. અમે બેન્ચને પેઇન્ટ કર્યો, વી પેઇન્ટેડ ધી બેન્ચ. તો આ શબ્દ પણ અહીંયા મૂકી શકાતો હોય. છેલ્લું જે વાક્ય છે ખાસ સમજવા જેવું છે, એના શબ્દો પણ સમજવા જેવા છે. તમારે કહેવું છે કે હું ઝાડ ઉપરથી પડી ગયો અથવા હું ટેબલ ઉપરથી પડી ગયો. તો આ ખૂબ જ ઘણા લોકોને આ વાક્ય નહીં આવડતું હોય. કઈ રીતે લખશું? પડવું એના માટે ઇંગ્લિશમાં ક્રિયાપદ છે ફોલ. ફોલ અહીંયા ઉચ્ચાર લખી દઉં છું. ફોલ એટલે પડવું. પણ આનું ભૂતકાળ તમે જુઓ તો આનું ભૂતકાળ ઇંગ્લિશમાં થશે FELL. FELL આ ભૂતકાળ છે. FELL એનો ઉચ્ચાર થશે ફેલ. ઠીક છે ને? ફેલ એટલે પડવું. ફેલ ખાસ યાદ રાખજો. અહીંયા FAIL ના લખતા. આનો મતલબ થાય છે નાપાસ કે નિષ્ફળ. FELL મતલબ કે પડ્યો. FELL. હવે તમારે કેવું છે I fell. હું પડ્યો. I fell. હવે ક્યાંથી પડ્યો? તો જે વસ્તુ પરથી પડ્યા, કોઈ વસ્તુમાંથી ઉતરીએ, વસ્તુમાંથી પડીએ, એના માટે ઇંગ્લિશમાં શબ્દ છે ઓફ. ખાસ સમજો, OFF આ શબ્દ અહીંયા વપરાતો હોય છે. તો I fell off the stool. હવે આ શબ્દ ખાસ સમજો. I fell off નવો શબ્દ છે. ધ સ્ટૂલ, હું સ્ટૂલ પરથી પડી ગયો. તો આ વાક્યમાં કયા શબ્દ? ફેલ ઓફ આપણને આવડવું જોઈએ, સ્ટૂલ આપણને આવડવો જ જોઈએ. તમારે કેવું છે કે હું છત ઉપરથી પડી ગયો. ખાસ સમજો, છત માટે ઇંગ્લિશમાં કયો શબ્દ વપરાય છે? હવે તમે જુઓ, CEILING, સીલિંગ અહીંયા ના વપરાય. સીલિંગ એટલે મકાનની છત જ્યાં પંખો લગાવેલો હોય છે. આપણે એ સીલિંગની વાત નથી કરતા. આપણે કેવું છે ધાબા પરથી પડી ગયો. તો અહીંયા તમારે વાપરવું પડશે. ધાબા માટે ઇંગ્લિશમાં શબ્દ છે રૂફ. RUF અને આપણે કહીશું રૂફ. I fell off the roof. હું ધાબા પરથી નીચે પડી ગયો. ઝાડ પરથી પડી ગયો. I fell off the tree. હું ઝાડ ઉપરથી નીચે પડી ગયો. તો આ પણ શબ્દ ટ્રી નવો તમારે શીખવો પડશે. નેક્સ્ટ શબ્દ તમે એવું લખો છો I fell off the bed. હું પલંગ પરથી નીચે પડી ગયો. તો આ શબ્દ પણ અહીંયા વાપરી શકાશે. છેલ્લું વાક્ય તમારે મને લખીને કહેવાનું છે કે એક નાનું બાળક ઘોડિયામાંથી નીચે પડી ગયું. હવે ઘોડિયા માટે ઇંગ્લિશમાં શબ્દ કયો છે? ખાસ CRADLE. આને આપણે કહીશું ક્રેડલ. ક્રેડલ. ક્રેડલ એટલે ઘોડિયું. તો એક નાનું બાળક જે છે ઘોડિયામાંથી પડી ગયું, ભૂતકાળનું વાક્ય છે. આનું ઇંગ્લિશ વાક્ય તમારે નીચે કમેન્ટમાં લખવાનું છે. સો મિત્રો, બહુ બધા શબ્દો આજે આપણે શીખ્યા. આશા રાખું છું તમને આ વિડીયો ગમ્યો હશે. અને ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેશો અને મિત્રો જોડે પણ શેર કરવાનું નહીં ભૂલતા. થેન્ક યુ.